નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ સ્ટાર ડેલ્ટાની જે પેનલ છે, સ્ટાર ડેલ્ટા સ્ટાર્ટરવાળી ઇન્ડક્શન મોટર છે, એ કઈ રીતે સ્ટાર્ટ કરવાની અને એના પેનલનો સેટઅપ શું છે આપણે જોવાના છે. સૌથી પહેલાં અહીંયા તમને જે દેખાય છે એ સીજી કંપની એટલે કે ક્વોન્ટમ ગ્રીવ્સની ઇન્ડક્શન મોટર છે, જેના ટોટલ 6 ટર્મિનલ આપેલા છે અને આ છે 6 ટર્મિનલ છે એ આપણે સ્ટાર્ટરની અંદર જવા દીધા છે. પહેલેથી વાત કરીએ તો આપણે જ્યારે પાવર સિસ્ટમ લેબમાં જઈ અને મેઇન સ્વિચ અને એસી 3 નંબરની એમસીબી ઓન કરશું તો ક્યાંથી પાવર અહીંયા આવશે. સ્ટાર્ટિંગમાં પાવર ઓફ કન્ડિશનમાં એમસીબી હશે અને હું ઓન કરીશ. ઓન કરશું એટલે આ 3 વાયર દ્વારા જે તમારો પાવર છે એ સ્ટાર્ટરની અંદર જશે. આ સ્ટાર ડેલ્ટા સ્ટાર્ટર છે એલએલટી કંપનીનું, જેની અંદર આપણને 3 કોન્ટેક્ટર જોવા મળે છે. એમાંનું પહેલું જે એક કોન્ટેક્ટર એમ લખેલું છે એ મેઇન કોન્ટેક્ટર છે. ઉપરવાળું સ્ટાર કનેક્ટેડ કોન્ટેક્ટર છે, એની બાજુવાળું ડેલ્ટા કનેક્ટેડ છે. અહીંયા આ જે દેખાય છે એ તમારું ટાઈમર છે. તો આ ફંક્શન કઈ રીતે કરે છે? તો જ્યારે પણ તમે મેઇન સ્વિચ ચાલુ કરશો અને સ્ટાર્ટરનું ગ્રીન બટન દબાવશો એટલે તમારું આ મેઇન કોન્ટેક્ટર સ્ટાર્ટ થશે. મેઇન કોન્ટેક્ટરની સાથે જ તમારી મોટર સ્ટારની અંદર ચાલુ થશે. સ્ટારમાં કરવાનું રીઝન કે તમને તમારો જે વોલ્ટેજ છે એ સ્ટારની અંદર ઓછો હોય છે. વોલ્ટેજ ઓછો મળવાને લીધે કરંટ ઓછો થશે. આપણે 30 સેકન્ડનું ટાઈમર ગોઠવ્યું છે. 30 સેકન્ડ પછી તરત જ મોટર સ્ટારને ક્લોઝ કરી અને ડેલ્ટામાં પડી જશે અને એથી મોટરને ફૂલ વોલ્ટેજ મળી જશે. તો એ ડેમોન્સ્ટ્રેશન આપણે જોવાના છે. હું અત્યારે આને બંધ કરી દઉં છું અને સેમ વસ્તુમાં મોટરના જે ટર્મિનલ ઉપર જે વોલ્ટેજ મળે છે એ ચેક કરવા માટે આપણે આ લેમ્પવાળો સેટઅપ રાખ્યો છે, જેથી કરીને આપણે જોઈ શકીએ કે પહેલાં સ્ટારમાં પાડે છે ત્યારે જે બ્રાઇટનેસ છે એ ઓછી છે અને ડેલ્ટામાં જ્યારે એ પડે છે ત્યારે એ ફૂલ બ્રાઇટનેસથી સળગે છે. તો જે આપણે સ્ટાર ડેલ્ટાનો કન્સેપ્ટ કહીએ છીએ એ અહીંયા વેરીફાઈ કરી શકીએ છીએ. તો હવે હું આને સ્ટાર્ટ કરીશ તો લેમ્પની બ્રાઇટનેસ અત્યારે ઓછી છે કારણ કે આ સ્ટાર મોડમાં ચાલુ થઈ છે મોટર, અને પછી જ્યારે ડેલ્ટા મોડમાં ચાલુ થશે ત્યારે એની બ્રાઇટનેસ વધી જશે. હવે આ ડેલ્ટા મોડની અંદર મોટર પડી ગઈ છે, મોટરને ફૂલ વોલ્ટેજ મળી રહ્યો છે અને પોતાના પરફોર્મન્સ સાથે ચાલી ગઈ. તો આ તો સ્ટાર ડેલ્ટા સ્ટાર્ટરનો ડેમો.